जूनागढ़ भवनाथ में महाशिवरात्रि मेला की शुरुआत थी। भवनाथ महादेव पूजन अर्चन और ध्वजारोहण की साथ मेला प्रारंभ थयो। भवनाथ की तलेटी में दर वर्ष की जेम आ वर्षे भव्य मेला की शुरुआत थतानी साथ ज महादेव भक्तों भगवान भोलाना दर्शन करीने धन्यता अनुभवी रहा है। મહાશિવરાત્રિના મેળાની શરૂઆત થતાની સાથે જ ભવનાથ તળેટી બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠી હતી। ભવનાથના ભવ્ય મેળાની શરૂઆત થતાની સાથે જ ભગવાન ભોળાના ભક્તો મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા। ભવનાથ મેળાની શરૂઆત મહાદેવની ભવ્ય પૂજા અર્ચના કરી મંદિર પર ધ્વજારોહણ કરી પ્રારંભ કરાવાયો હતો। મેળાની શરૂઆત કરવાના શુભ અવસરે સાધુ સંતો અને મહાનગરપાલિકાના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા। कोरोना काल में छेल्ला बे वर्ष में भवनाथ में शिवरात्रि मेला नु आयोजन करवामां न आव्युं हतुं, पण आ वर्ष कोरोना ना केस घटता राज्य सरकार पासे सतत मांग करवामां आवी हती के भवनाथ में शिवरात्रि मेला ने मंजूरी आपवामां आवे, जेने ध्यान में राखी राज्य सरकारे मेळो योजवानी परवानगी आपी हती। मेला की शुरुआत थता ज साधु संतो नु पियर गणाता भवनाथ में मोटी संख्या में उमटी पड़ा था। आ मेला नु मुख्य आकर्षण एटले अघोरी सन्यासीओ। जय भवनाथ, जय गिरनारी। आम तो आखा भारतवर्ष में महाशिवरात्रि खूब मोटू महत्व है, परंतु गुजरात में जूनागढ़ भवनाथ महादेव सानिध्य में गिरनारी महाराज की गोद में जो शिवरात्रि मेड़ो उजवाय से कदाच भारतवर्ष में सौथी मोटो मेड़ो है, ज्या आखा भारतवर्ष साधु संन्यासियों ने भक्तों भेगा थता होय। आवो परंपरागत रीते उजवा तो महाशिवरात्रि मेड़ो અને એ મહાશિવરાત્રિના મેળાનો આજે પ્રથમ દિવસ, આજે હમણાં થોડીવાર પહેલાં ભવનાથ મહાદેવની અંદર ભારતભરમાંથી આવેલા તમામ સાધુ સંતો શાસન પ્રશાસન બધાને સાથે રાખી અને ધ્વજારોહણ થયું, ધ્વજાદંડની સ્થાપના થઈ। ત્યાર પછી આહવાન અખાડા, જૂના અખાડા, અગ્નિ અખાડા તમામ અખાડાઓમાં ધ્વજારોહણ થયું। તો આ ભોજન ભજન અને ભક્તિનો જે ત્રિવેણી સંગમ છે એવો જૂનાગઢનો મેળો, એ મેળામાં આવી પોતાના જીવનને ધન્ય બનાવો, ભવનાથ મહાદેવની તમામ સાધુ સંતોના આશીર્વાદ લઈ પોતાના જીવનની અંદર કલ્યાણ અને શુભ થાય એવી મંગલ કામનાઓ સાથે જૂનાગઢનો મેળો ખુલવામાં આવ્યો છે, એ તમામ લોકો એનો લાભ લો। તમામ આસ્થાળુ શ્રદ્ધાળુનું સ્વાગત છે। મેળાનો પ્રારંભ થતાની સાથે જ શિવભક્તોમાં ઉમંગ, ઉત્સાહ અને હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે। મહાશિવરાત્રિના પાવન અવસરે દૂર દૂરથી શિવભક્તો ઉમટી પડે છે અને મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે। કહેવાય છે ને કે દરેક જીવમાં શિવનો વાસ હોય છે અને દરેક આત્મામાં પરમાત્મા રહેલો છે, ત્યારે શિવના સાનિધ્યમાં આયોજિત આ પર્વથી ભવનાથ સહિત સમગ્ર સોરઠ પંથક શિવમય ભરી ગયું છે। રિપોર્ટર આશીષ પરમાર, જૂનાગઢ, બુલેટિન ઇન્ડિયા।